કેમ છો મજામાં? તો તમે જે બોલશો એ અહીંયા લખાતું જશે અને એ આખો મોટો પેરેગ્રાફ થઈ જાય. તમે ગમે એટલું બોલશો એ બધું એમાં લખાતું જાહે. તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. どうもありがとうございました。 કેમ છો મજામાં? તું ઠીક आहे? ગુજરાતીનું અંગ્રેજી કરવું અને અંગ્રેજીનું ગુજરાતી કરવું ને એમાં ઘણા બધા લોકો એવા હલવાઈ જાય કે ખબર જ ન પડે. અને ઘણીવાર જરૂરિયાત એવી હોય કે આ તો ફરજિયાત કોઈક પાસે ટ્રાન્સલેટ કરાવવું પડે કે ભાઈ લેતો ઇંગ્લિશ કરી દેતો. અને કાંઈ ઇંગ્લિશ આવ્યું હોય તો ઘણા લોકોને સમજતા આવડતું હોય પણ સામે બોલતા ન આવડતું હોય, એટલે કે આપણે મેસેજ ગ્રામેટિકલી સાચું હોય એવું આપણે લખી ન શકીએ. તો હવે આ પ્રકારની બધી પ્રકારની તકલીફ આ વિડીયો પૂરો થાય એટલે તમને એમાંથી મુક્તિ મળી જાય અને તમે આરામથી ઇંગ્લિશ ટાઈપ કરી શકશો અને કોઈ પણ સાથે વાતે કરી શકશો. આજના વિડીયોમાં આપણે 3 વસ્તુ વિશે વાત કરશું કે એક તો તમે ગુજરાતી બોલતા જાઓ અને ગૂગલ અંગ્રેજી લખતું જાય. બીજું એક એવું છે કે તમે ગુજરાતી બોલતા જાઓ અને ગુજરાતીમાં જ ટાઈપ થતું જાય અને તમે મેસેજ મોકલી દો. કેમ કે વોટ્સએપમાં મેસેજ કરો અત્યારે એક એવું બોરિંગ કામ થઈ ગયું છે કે ટાઈપ કરવું પડે આપણે લોકોએ. પણ આની મદદથી તમારે ટાઈપ નહીં કરવું પડે. તમે જે કાંઈ બોલશો એ ટાઈપ ગૂગલ એની હાથે કરી લે. એ પછી તમારે ગુજરાતીમાંથી ગુજરાતી ટાઈપ કરવું હોય કે ગુજરાતીમાંથી અંગ્રેજી ટાઈપ કરવું હોય. અને ત્રીજી વાત, માની લો કે તમે ક્યાંક બહાર ફરવા ગયા, કદાચ તમને ઇંગ્લિશ આવડે છે, હાલો હવે તમે જાપાન કે ચાઇના કે ઇટલી કે એવી કોઈક જગ્યાએ ગયા તો આવી કોઈ ભાષા તમને આવડતી ન હોય. કેમ કે આ મારો એક જાત એક્સપિરિયન્સ છે કે હું જ્યારે જાપાન ગયો ઇંગ્લિશ આવડતું હોવા છતાંય તમે લોકો એવા લાચાર થઈ જાઓ કે એ લોકો શું બોલે ખબર જ ન પડે અને ઇંગ્લિશ એ લોકોને સમજાતું નથી. તો આ જે ગૂગલની એક એપ્લિકેશન છે એમાં તમે તમારે ગુજરાતી બોલવાનું, સામે એનું જાપાનીઝ બોલશે અથવા તો તમે જે કોઈ ભાષા સિલેક્ટ કરશો એમાં ઘણી બધી પ્રકારની ભાષા હોય છે. જાપાનીઝ, ચાઇનીઝ, ઇંગ્લિશ, ઇટાલી, ઇંગ્લેન્ડ, યુકે, મતલબ ઘણી બધી પ્રકારની એમાં ભાષા હોય છે. એમાંથી તમે કોઈ પણ જે કોઈ જગ્યાએ તમે ગયા હોય ફરવા એ ભાષા તમે એમાંથી સિલેક્ટ કરી શકો છો. એમાં તમારે ગુજરાતી બોલતું જવાનું અને સામે એપ્લિકેશન તમે જે કોઈ ભાષા સિલેક્ટ કરી છે એનું ટ્રાન્સલેશન કરતું જાય. એટલે આ એક બહુ કામ લાગે એવી વસ્તુ છે. તમે ક્યાંય પણ બહાર ફરવા જાવ ત્યારે તમને બહુ કામ લાગે. તો હવે બહુ કાંઈ જાજી કથા નહીં કરું, હાલો આપણે જોઈએ કે કેવી રીતે થાય ને કેમ કરાય. એના માટે તમારે 2 એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. એક છે ગૂગલ ટ્રાન્સલેટ અને એક ગૂગલ કીબોર્ડ. બે ગૂગલની જ એપ્લિકેશન છે એટલે સિક્યોરિટી વાઇઝ એ બહુ મસ્ત છે. તો એ 2 એપ્લિકેશન તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી લેજો અને એની ડિસ્ક્રિપ્શનમાં નીચે લિંક હું આપી દઈશ કે 2 એપ્લિકેશન ત્યાંથી ડાઉનલોડ કરી શકાય. હાલો હવે જોઈએ કે કેવી રીતના થાય. તો હવે આપણે સૌથી પહેલાં ગૂગલ ટ્રાન્સલેટ વિશે વાત કરશું કે જે મેં અત્યારે ઓલરેડી ઇન્સ્ટોલ કરેલી જ છે. આ તમને દેખાતી છે, આ છે ગૂગલ ટ્રાન્સલેટ. હવે સૌથી પહેલાં એને ચાલુ કરી એટલે એમાં તમને 3 ઓપ્શન દેખાતા છે: કેમેરા, કન્વર્સેશન અને એની બાજુમાં ટ્રાન્સક્રાઇબ. આ 3 ઓપ્શન. હવે 3 એમાં ત્રીજો ઓપ્શન જે છે એ તો અત્યારે ઓફ હોય છે. આપણે કન્વર્સેશનનો મેઇન ઉપયોગ કરવાનો છે કે તમે ક્યાંક બહાર ગયા તો કન્વર્સેશન માની લો કોઈ સાથે તમારે કરવામાં તકલીફ થતી હોય. આપણે ક્યાંક બહાર ગયા, માની લો ચાઇના કે જાપાન કે ઇટલી કે એવી કોઈ કન્ટ્રીમાં ગયા તો સામેવાળાને સમજાવવું એવું અઘરું થઈ જાય કે એને ઇંગ્લિશ આવડતું ન હોય. કદાચ તમને ઇંગ્લિશ આવડતું હોય તોય તકલીફ થાય. તો આ કન્વર્સેશન એના માટે છે. હવે કન્વર્સેશન ઉપર ક્લિક કરો એટલે તમને આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાય. એમાં નીચે તમને ડાબી સાઈડમાં ગુજરાતી અને જમણી સાઈડમાં ઇંગ્લિશ 2 વસ્તુનું ઓપ્શન દેખાય. હવે આપણે અહીંથી ગુજરાતી સિલેક્ટ કર્યું અને આ બાજુ તમે કોઈ પણ ભાષા તમે રાખી શકો છો. એમાં આપણી ભારતની બંગાળી, પછી ઇંગ્લિશ, ડચ, ફ્રેન્ચ, જર્મન, ગુજરાતી, હિન્દી, ઇન્ડોનેશિયન, જાપાનીઝ, કોરિયન અને આમાં મરાઠી છે. આ મરાઠી છે. હવે આપણે સૌથી પહેલાં ગુજરાતીમાં આપણે બોલશું અને એ ઇંગ્લિશમાં કન્વર્સેશન કરશું. એટલે આપણે સામેવાળા વ્યક્તિને સમજાવવું હોય તો કઈ રીતે સમજાવી શકાય, કદાચ તમને ઇંગ્લિશ ન આવડતું હોય તો. હવે આપણે ગુજરાતી લખેલું જે છે એના ઉપર દબાવશું. Pressing on what is written in Gujarati. એટલે એ ઓટોમેટિક એને ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ કરી જ લેશે. આ તમને જે દેખાતું હોય છે પ્રેસિંગ ઓન વોટ ઇઝ રિટન ઇન ગુજરાતી. આપણે બીજું કંઈક બોલીએ. મારે ઘરે જવું છે. Speaking of going to my house. હજી જમવાનું બાકી છે. There is still food left. આમ તમે જોવો જે બોલી એ ઇંગ્લિશમાં ટ્રાન્સલેટ થતું જાય. Watch the saints who speak the language being translated into English.
હવે આપણે અહીંથી મરાઠી લઈ લઈ, એટલે એ આપણને ખબર પડે. તો તમે જાપાન ગયા હોય તો જાપાનીઝ એ કરી શકો છો. આપણે મરાઠીમાં ટ્રાય કરીએ. આ બાજુ આપણે ગુજરાતી બોલશું. કેમ છો, મજામાં? તું ઠીક आहे. તું ઠીક આહે એવું બોલે. તમે અહીંયા માઇક ઉપર અથવા તો જ્યાં લખેલું છે ત્યાં ક્લિક કરશો તો એ બોલશે તું ઠીક आहे. તું ઠીક આહે એવી રીતે. એટલે તમે આવી રીતના તમે ગુજરાતીમાં બોલો અને તમે સામે કોઈ પણ ભાષા સિલેક્ટ કરી અને પછી એના ઉપર દબાવી અને સામેવાળાને તમે સંભળાવી શકો. એટલે એ સમજી જાય. પછી એ જ્યારે બોલે ત્યારે તમારે મરાઠી ઉપર દબાવી રાખવાનું. એટલે એ જે બોલશે એ તમને ગુજરાતીમાં ટ્રાન્સલેટ થઈ જશે. હવે આપણે એ ચેક કરશું કે ગુજરાતીમાં તમે બોલો અને ગુજરાતીમાં ટાઈપ થતું જાય. એ આપણે ગૂગલ કીબોર્ડ જે આપણે ઇન્સ્ટોલ કર્યું છે એ એના ઉપયોગથી થાય. માની લો કે મેં વોટ્સએપ ચાલુ કર્યું, તમે કોઈ પણની અંદર ગયા. હવે અહીંયા મારે ગુજરાતી હું બોલું અને ગુજરાતીમાં જ લખાતું જાય એવું કરવું હોય તો આ માની લો કે આ જે બાજુનું માઇક દેખાય છે તમને, આ જે વોટ્સએપનું માઇક દેખાય છે એવડું માઇક નહીં. કેમ કે વોટ્સએપનું માઇક હોય એ અલગ માઇક હોય અને આ જે ગૂગલ કીબોર્ડનું માઇક છે એ અલગ માઇક છે. એટલે આપણે એ જે ગૂગલનું માઇક દેખાય છે આ બાજુમાં નાનું, એના ઉપર ક્લિક કરશું. અત્યારે આમાં ભાષા ઇંગ્લિશ સિલેક્ટ કરેલી છે એટલે આપણે ગુજરાતી સિલેક્ટ કરી લઈએ. તો તમે જે બોલશો એ અહીંયા લખાતું જશે અને એ આખો મોટો પેરેગ્રાફ થઈ જશે. તમે ગમે એટલું બોલશો એ બધું એમાં લખાતું જશે ગુજરાતીમાં. આ તમે ગુજરાતી જ બોલો છો અત્યારે અને ગુજરાતીમાં જ લખાય છે, તમને દેખાતું જઈશે. હવે આપણે એને મોકલી દીધો. તમે જોઈ શકો છો આવડો મોટો પેરેગ્રાફ લખવામાં આપણે કેટલી વાર લાગે. આપણે પાછું ચાલુ કર્યું. વિડીયો કેવો લાગે છે તમને? મજા આવે છે? તમારે ખાલી બેઠા બેઠા બોયલા રાખવાનું. ગૂગલ એની મેળાએ મહેનત કર્યા રાખશે. આપણે કાંઈ કરવાનું નથી. અને એ તમે જુઓ કેટલું બરાબર લખે છે, એમાં કોઈ પણ ભૂલ થતી નથી. અને તમે જેટલી સ્પીડમાં બોલો એટલી સ્પીડમાં લખાય છે. એટલે તમારે બોલવામાં ક્યાંય રાહ જોવાની જરૂર નથી કે એ લખાય પછી હું બોલું. એ એની મેળાએ સાંભળા રાખશે અને લખ્યા રાખશે. તમે ગમે એટલો પેરેગ્રાફ લખી શકશો, તમારે ખાલી બોયલા રાખવાનું. આ તમે જુઓ કેટલું લખી નાખ્યું અત્યાર સુધીમાં. હવે આપણે એવું કરવું છે કે હું ગુજરાતી બોલું અને ઇંગ્લિશમાં લખાય. તો હવે અહીંયા તમે જ્યારે ક્લિક કરશો આ સેટિંગની ઓપ્શનની બાજુમાં, એટલે આ પ્રકારનું ઇન્ટરફેક્સ આવશે. જે બાજુ આ ડાબી સાઈડમાં તમારે અહીંથી ગુજરાતી રાખવાનું અને આ બાજુ અંગ્રેજી રાખવાનું. એટલે તમે જે કંઈ ગુજરાતી ટાઈપ કરશો એનું અંગ્રેજી થતું જાય. તો હવે આપણે ટાઈપે નથી કરવું, એના માટે આપણે માઇક ઉપર ક્લિક કરશું. હવે આપણે માઇક ઉપર ક્લિક કર્યું. કેમ છો, મજામાં? આ તમે જુઓ ઇંગ્લિશ લખાતું જાય. મારે હજી જમવાનું બાકી છે. તમે જે બોલશો એનું પરફેક્ટ ઇંગ્લિશમાં ટ્રાન્સલેશન થતું જશે. એટલે તમારે કાંઈ મહેનત કરવાની જરૂર નથી, કાંઈ ગ્રામર યાદ રાખવાની જરૂર નથી. તમે જેટલું બોલશો એટલું. એટલે આ જ રીતે તમે કોઈ પણ પ્રકારનું ગુજરાતીમાંથી ગુજરાતી કરવું હોય તો એ કરી શકશો અને ગુજરાતીમાંથી અંગ્રેજી કરવું હોય તોય કરી શકશો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો અને રસ્તા ઉપર ખોટા હોરન ન વગાડવા ટીટીટ કરીને.